અળવીના પાનના પાત્રા તો આપણે બધાએ ખાધા જ હોય, પણ શું તમે ક્યારેય બારડોલીના પ્રખ્યાત ક્રિસ્પી, ટેસ્ટી અને ડ્રાય પાત્રા ચાખ્યા છે? કિચન સિરીઝમાં આજે આપણે એક જ વખત બનાવી અને 10 થી 12 દિવસ સુધી સાચવી શકાય તેવા ક્રિસ્પી, ડ્રાય, ટેસ્ટી નાસ્તામાં વપરાતા બારડોલીના પ્રખ્યાત પાત્રા એક અલગ રીતથી જ બનાવીએ. બનાવવાની શરૂઆત મેં અહીં મોટી સાઇઝના અને એક સરખા અળવીના પાન લીધા છે. આ અળવીના પાનને પાણીથી ચોખ્ખા કરી કપડાં વડે લૂછી લીધા છે, જેથી માટી, કચરો નીકળી જાય. અને હવે આ રીતે મોટી નસો આપણે દૂર કરવાની છે. ચપ્પુ વડે આ રીતે મોટી નસો ઉપરથી કાપી અને કાઢી લઈશું. આ રીતે મોટા પાનમાં રહેલી મોટી નસો દૂર કરવાથી પાનને જ્યારે રોલ વાળવો હોય ને ત્યારે તે સરળ રહે છે. જો નસો આપણે ન કાઢીએ ને તો પછી પાનનો રોલ છે ને તે વળતો નથી અથવા તો વળ્યા પછી ખુલી જાય છે. અહીં મેં ધીમે ધીમે બધા પાનની નસો કાઢી લીધી છે. તો બારડોલીના પ્રખ્યાત ક્રિસ્પી પાત્રા બનાવવા માટે એક ખાસ મસાલો બનાવી અને તેનું બેટર બનાવાય છે. તો તેના માટે મેં અહીં ખાંડણીમાં 1 ટેબલસ્પૂન વરિયાળી અને 1 ટેબલસ્પૂન ધાણા મિક્સ કરી અને લીધા છે. હવે આ સૂકા વરિયાળી અને ધાણાને આપણે દસ્તા વડે અધકચરા વાટી લેવાના છે, જેથી તેની ફ્લેવર છે ને તે ઉભરી અને બહાર આવે. માત્ર 1 જ મિનિટ વાટતા હવે ધાણા અને વરિયાળી અધકચરા વટાઈ ગયા છે. તો હવે પાત્રામાં લગાવવાનું મિશ્રણ પણ બનાવી લઈએ. જેના માટે પોળા બાઉલમાં 2 કપ ચાળેલો બેસન ઉમેરી દઈશું. સાથે અડધો કપ ચોખાનો લોટ ઉમેરવાનો છે. ચોખાનો લોટ ઉમેરવાથી આ પાત્રા છે ને તે એકદમ ક્રિસ્પી બને છે. હવે સાથે બીજો મસાલો પણ કરી લઈએ. તેના માટે પ્રથમ આપણે અધકચરા વાટેલા ધાણા અને વરિયાળી પણ ઉમેરી દઈશું. તેની સાથે 1 ટેબલસ્પૂન મીઠું ઉમેરશું. 2 ટેબલસ્પૂન ભરી અને લાલ મરચું પાવડર ઉમેરવાનું છે. સાથે 1/4 ટેબલસ્પૂન હળદર પાવડર ઉમેરશું અને 3/4 ટેબલસ્પૂન ઘરમાં વપરાતો કોઈ પણ ગરમ મસાલા પાવડર હોય ને તે ઉમેરવાનો છે. તેની સાથે ખટાશ માટે લીંબુના બદલે 1 ટેબલસ્પૂન આમચૂર પાવડર ઉમેરશું, કારણ કે અહીં આપણે આ ડ્રાય પાત્રા બનાવીએ છીએ. સાથે 1/4 ટેબલસ્પૂન હિંગ ઉમેરી દઈશું, જેથી બેસનના કારણે પાત્રા પચવામાં ભારે ના લાગે. હવે ગળાશ માટે 2 ટેબલસ્પૂન ખાંડ ઉમેરી દેવાની છે. છેલ્લે 2 ટેબલસ્પૂન તેલ પણ ઉમેરી દઈશું. બધું ઉમેરાઈ જાય ને એટલે અહીં મેં 1 કપ પાણી લીધું છે. આપણે જોઈએ ને એ પ્રમાણે પાણી ઉમેરતા જઈશું અને હાથ વડે જ મસાલા લોટમાં મિક્સ કરી અને અળવીના પાનમાં લગાવવા માટેનું બેટર તૈયાર કરી લઈશું. અહીં આજે આ બેટર બનાવવા માટે મેં બધી વસ્તુનું માપ ટીસ્પૂનના બદલે ટેબલસ્પૂન પ્રમાણે લીધું છે, કારણ કે આ બેટરનો સ્વાદ એકદમ ચડિયાતો હોવો જોઈએ. એટલે કે સ્વાદિષ્ટ પાત્રા બનાવવા માટે નોર્મલ મસાલા કરતાં પ્રમાણમાં વધારે મસાલાનો ઉપયોગ કરવાનો હોય છે. અહીં જોઈતું પૂરતું પાણી ઉમેરતા આ મિશ્રણ તૈયાર થઈ ગયું છે. અહીં જુઓ, મેં બહુ પતલું પણ નહીં અને બહુ વધારે થીક પણ નહીં તેવી લોટની કન્સિસ્ટન્સી રાખી છે, જેથી પાનમાં લોટ બરાબર ચીપકી રહે. પાત્રા માટેનું બેટર તૈયાર થઈ ગયું છે. તો હવે પાત્રા બનાવવાની શરૂઆત કરીએ. તેના માટે કિચનનું સ્ટેન્ડ એકદમ ચોખ્ખું સાફ કરી આ રીતે નસ કાઢેલા અળવીનું પાન પાથરી દઈશું. હવે બનાવેલા બેટરમાંથી જોઈતું પૂરતું બેટર લેતા જઈ આ રીતે એક પાનમાં ફેલાવી દઈશું. આ બેટર ફેલાવતા વખતે ખાસ ધ્યાન એ રાખવાનું કે બેટર છે ને તે આખા પાનમાં એક સરખી થિકનેસનું, એટલે કે બહુ વધારે પણ નહીં અને બહુ ઓછું પણ નહીં તે રીતે પાથરવું જોઈએ, જેથી પાત્રા એક સરખા લેયર ના બને. એક પાન આ રીતે એકદમ સરસ બેટર લગાવાઈ જાય ને તો બીજા પાનને લઈ એક લગાવેલા પાનના ક્રોસમાં આ પાન ગોઠવી દેવાનું છે. હવે આ પાન પર પણ એક સરખું બેટર પાથરી દઈશું. બંને પાન પર સરસ બેટર લગાવાઈ જાય ને એટલે હવે ત્રીજા પાનને આ રીતે નીચેથી ગોઠવી દઈશું અને ફરી તેના ઉપર પણ એક સરખું બેટર લગાવી દેવાનું છે. નોર્મલ પાત્રામાં આપણે એક પાન ઉપરથી બીજું પાન પાથરી અને એ પછી પાત્રા બનાવતા હોઈએ છીએ, પણ આ પાત્રામાં આપણે એકબીજાની ક્રોસમાં બધા પાન ગોઠવાના છે, જેથી અંદર વધારે લેયર પડે. ત્રીજા પાનમાં પણ બેટર લગાવાઈ જાય ને એટલે હવે ઉપરથી સાઈડથી ચોથું પાન પાથરી દઈશું અને હવે તેમાં પણ એક સરખું બેટર લગાવી લેવાનું છે. અહીં જુઓ, ચારે પાનમાં એકબીજાના ક્રોસમાં ગોઠવી અને પાન પર બેટર લગાવાઈ ગયું છે. પાનની દરેક સાઈડ હવે વાળી પણ લઈશું અને તેના પર પણ થોડું બેટર લગાવી દઈશું. અહીં જુઓ, 4 પાન માટે એટલે વજનમાં 350 ગ્રામ અળવીના પાન માટે આટલું બેટર છે ને તે એકદમ પરફેક્ટ માપનું થયું છે.
હવે આપણે રોલ વાળવાની શરૂઆત કરીએ. તો નીચેની સાઈડથી આ રીતે બધા પાનને સાથે ફોલ્ડ કરવાના છે અને એકદમ ટાઈટ ફોલ્ડ કરશું, જેથી વચ્ચે જગા ના રહે. ધીમે ધીમે બધી બાજુથી પ્રેસ કરતા જઈ અને પાનનો હવે આખો રોલ વળાઈ અને તૈયાર થઈ ગયો છે. તૈયાર થયેલા કડક રોલને વેલણની જેમ ગોળ ગોળ પણ ફરે છે. હવે આ રોલને આપણે નોર્મલ પાત્રાની જેમ બાફશું નહીં, પણ આ રીતે ચપ્પુ વડે કિનારીથી ટુકડા કરવાની શરૂઆત કરશું. અંદરનું મિશ્રણ સોફ્ટ છે, જેથી આ રીતે એક હાથ વડે રોલને ટાઈટ પકડી અને બીજા હાથથી આ રીતે ટુકડા કરવાના છે. અહીં ધીમે ધીમે ધ્યાન રાખી આખા રોલના ટુકડા થઈ ગયા છે. વળી રોલમાંથી કરેલા ટુકડાના નોર્મલ પાત્રા કરતાં થિકનેસ પણ થોડી વધારે રાખવાની છે, કારણ કે અહીં આપણે લેયર બનાવવાના છે. આખા રોલના ટુકડા થઈ જાય ને એટલે હવે બંને હાથમાં થોડું એવું તેલ લગાવી લઈશું. તેલ લગાવાઈ ગયા પછી રોલમાંથી કરેલા પાત્રાના ટુકડામાંથી એક ટુકડાને હાથમાં લઈ આ રીતે અંગૂઠાની મદદથી હળવે હાથે વચ્ચેથી પ્રેસ કરશું, જેથી અંદરનો ભાગ છે ને તે સહેજ એવો બહાર નીકળી જાય અને આ રોલના ટુકડાને કોન શેપ આપી જાય. અહીં જુઓ, કોન શેપ બની અને એકદમ એક ટુકડો સરસ તૈયાર થઈ ગયો છે. પણ આ કામ છે ને તે એકદમ હળવે હાથે કરવાનું છે, જેથી પાનમાં કોન છે ને તેનો શેપ જળવાઈ રહે અને એકબીજા લેયર છૂટા પણ ના પડે. હવે એક ટુકડાનો કોન શેપ બની અને તૈયાર થઈ ગયો છે. તો આ જ રીતે દરેક ટુકડાને કોન શેપ આપતા જવાનો છે. બારડોલીમાં મળતા ક્રિસ્પી પાત્રા આ રીતે કોન શેપમાં મળે છે. કોન શેપમાં હોય અને એકદમ ક્રિસ્પી ટેસ્ટી હોય અને નાસ્તામાં 10થી 12 દિવસ સુધી ઉપયોગમાં લઈ શકાય ને તે જ ખાસિયતથી આ પાત્રા છે ને તે નોર્મલ પાત્રાથી અલગ પડે છે. અહીં બધા પાત્રાનો આ રીતે કોન શેપ આપી અને તૈયાર કરી લીધા છે. બધા પાત્રાને કોન શેપમાં તૈયાર થઈ ગયા છે ને તો હવે કઢાઈમાં ગેસની લોથી મીડિયમ ફ્લેમ પર તેલ ગરમ કરવા માટે રાખશું. અહીં આ પાત્રા તળવા માટે કઢાઈમાં ઓછું તેલ ના લીધા આ રીતે લગભગ અડધાથી પોણી કઢાઈ જેટલું તેલ તળવા માટે લેવાનું છે, કારણ કે આ પાત્રાનો કોન શેપ છે ને તે ગરમ તેલમાં ઉમેરતા પણ જળવાઈ રહેવો જોઈએ. ધીમે ધીમે આ રીતે સમાઈને તેટલા પાત્રાના ટુકડા ગરમ તેલમાં ઉમેરી દેવાના છે. કઢાઈમાં સમાઈને તેટલા પાત્રા ઉમેરાઈ ગયા પછી હવે ગેસની લો ટુ મીડિયમ ફ્લેમ પર સાઈડ ચેન્જ કરતા જઈ અને પાત્રાને તળશું, જેથી તે અંદર સુધી તળાઈ જાય અને ક્રિસ્પી બને, જે નાસ્તા તરીકે 12 થી 15 દિવસ સુધી કામ આવે. પણ આવા ક્રિસ્પી પાત્રા બનાવવા માટે પાત્રા તળવામાં ખૂબ જ ધીરજ રાખવાની છે. અહીં આ પાત્રાને ગેસની લોથી મીડિયમ ફ્લેમ પર તળાતા લગભગ 5 થી 6 મિનિટ જેવો સમય થયો છે અને હવે તેનો કલર ચેન્જ થઈ અને ગોલ્ડન બ્રાઉન થયો છે. પણ હજુ આ પાત્રા છે ને તે ક્રિસ્પી નથી થયા, તો હજુ 5 થી 7 મિનિટ સતત હલાવતા જઈ અને આ પાત્રા તળાવવા દઈશું. હવે આ પાત્રાને તળાતા લગભગ 10 થી 11 મિનિટ જેવો સમય થઈ ગયો છે. થોડા ડાર્ક ગોલ્ડન બ્રાઉન કલર સાથે અંદર સુધી તળાઈ એકદમ ક્રિસ્પી પાત્રા બની ગયા છે. તો આ પાત્રાને તેલમાંથી બહાર કાઢી એક ડીશમાં ટિશ્યુ પેપર ઉપર લઈ લઈશું, જેથી ટિશ્યુ પેપરના કારણે વધારાનું તેલ પણ આ પાત્રામાંથી શોષાઈ જાય. તળાયેલા પાત્રા બહાર કાઢ્યા પછી બીજા પાત્રા તળવા ઉમેરી દઈશું અને આ જ રીતે ધીરા ગેસે બધા પાત્રાને તળી લેવાના છે. બન્યા પછી આ પાત્રા ઠંડા થઈ જાય ને પછી એરટાઇટ કન્ટેનરમાં ભરી અને રાખી દો ને તો 10 થી 12 દિવસ સુધી એ જ સ્વાદના રહે અને ક્રિસ્પી રહે છે અને નાસ્તામાં ઉપયોગમાં લઈ શકાય છે. તળેલા પાત્રાને હાથમાં લઈ અને જોતા જુઓ, એકદમ સરસ હાથ વડે ભૂકો પણ થઈ જાય છે તેવા ક્રિસ્પી બન્યા છે. તો આવા પાત્રા હજી સુધી તમે જો ના બનાવ્યા હોય ને તો એક વખત જરૂરથી બનાવજો અને ચાખી અને પછી કહેજો કે આ ક્રિસ્પી અને ટેસ્ટી પાત્રા તમને કેવા લાગ્યા. સાથે જ આ રેસીપી ગમી હોય ને તો લાઈક કરી અને શેર કરજો અને આ રેસીપી જો તમે યુટ્યુબ પર જોઈ રહ્યા હો ને તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરી દેજો. અને જો આ વિડીયો તમે ફેસબુક પર જોઈ રહ્યા હોય ને તો અમારા પેજને લાઈક કરી અને ફોલો કરજો, જેથી રોજ મુકાતી આવી ઉપયોગી રેસીપીના વિડીયોનું નોટિફિકેશન તમને તુરંત જ મળી જાય. ફરી મળશું ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.